નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર જે હોમ લર્નિંગ અંતર્ગત ડિસેમ્બર માસનું જે પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 3, 4, 5નો જે પ્રસારણનો સમય છે એ પ્રસારના સમયની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30 છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10 છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। તો આ રીતના હોમ લર્નિંગ અંતર્ગત ડિસેમ્બર માસમાં ધોરણ 3, 4, 5નું પ્રસારણ થતું હોય છે। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 12 ડિસેમ્બર 2020 એટલે કે 12/12/2020ને શનિવારના રોજ ધોરણ 3, 4 ને 5ની અંદર ત્રણેયમાં પ્રવૃત્તિસભર શૈક્ષણિક કાર્ય છે। ધોરણ 3, 4 અને 5 ત્રણેય ધોરણ બરાબર 3, 4, 5માં અલગ અલગ પ્રવૃત્તિઓ આવશે। એ પ્રવૃત્તિસભર શૈક્ષણિક કાર્ય શનિવારના રોજ થવાનું છે। તો રસપ્રદ પ્રવૃત્તિઓ છે સરસ મજાની બરાબર। ધોરણ 6, 7, 8ની અંદર વાત કરીએ તો ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો છે। આ રીતના અલગ અલગ પ્રસારણ પ્રમાણે ડિસેમ્બર માસની અંદર અલગ અલગ દૂરદર્શન રીડિંગ ગિરનાર પર ધોરણ 6, 7, 8નો પ્રસારણનો સમય રહેતો હોય છે। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 12 ડિસેમ્બર 2020 એટલે કે 12/12/2020 ને શનિવારના રોજ હિન્દી વિષયમાં ધોરણ 6ની અંદર હિતની શક્તિ અમે દેના દાતા પહેલું છે બરાબર। પછી ધોરણ 7ની અંદર હિન્દી વિષયમાં પહેલું આવે છે બેટી, અને ધોરણ 8ની અંદર હિન્દીમાં પહેલું આવે છે પત્ર એવમ ડાયરી। આ રીતના ધોરણ 6, 7 અને 8ની અંદર હિન્દી વિષયનું પ્રસારણ છે શનિવારના રોજ થવાનું છે। ત્યાર પછી ધોરણ 9, 10નું પ્રસારણ થતું હોય છે। એમાં અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ હોય છે। અને દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત ધોરણ 9, 10નો પ્રસારણનો સમય છે 12 થી 1નો, ધોરણ 12નો ડિસેમ્બર માસનો બરાબર સમય છે પ્રસારણનો 3 થી 4નો। અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 12/12/2020 એટલે કે 12 ડિસેમ્બર 2020ને શનિવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાન વિષયમાં કાર્બન અને તેના સંયોજનો પ્રકરણ 4 એનો ભાગ 6 છે પ્રસાર થશે। અને ધોરણ 12ની અંદર ગણિતમાં સાતત્ય અને વિકલનીયતા પ્રકરણ 5 એનો ભાગ 3 છે પ્રસાર થશે। તો આ રીતના અલગ અલગ ધોરણ પ્રમાણે બરાબર જે જુદા જુદા વિષયનું પ્રસારણ થવાનું છે એ તમને હવે ખ્યાલ આવી ગયો હશે। તો વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો। સાથે ચેનલમાં બીજા ઉપર પ્લેલિસ્ટમાં જશો ને તે તમને બીજા ઘણા બધા વિડીયો જોવા મળશે જે આવનારી પરીક્ષા માટે પણ ઉપયોગી થશે। સ્વાધ્યાય પોથીને લગતા પ્રશ્નો છે, ઉપયોગી થાય એવા સ્વાધ્યાયના પ્રશ્નો, સાથે અલગ અલગ પ્રવૃત્તિઓલક્ષી પ્રશ્નો છે, અને બીજા પણ ઘણા બધા એવા પ્રશ્નો છે જે આવનારી પરીક્ષા માટે પણ ઉપયોગી થાય। તો અલગ અલગ વિડીયો દ્વારા તમને સતત માહિતી મળતી રહે એવા પ્રયત્ન કરીએ છીએ। માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો। અને આવા અલગ અલગ વિડીયોઝ છે ચેનલમાં પ્લેલિસ્ટની અંદર પણ તમને સરળતાથી મળી જશે। એ દરેક વિડીયો તમે જોતા રહેજો જેથી કરીને તમારું જ્ઞાન પણ વધશે, આવનારા પરીક્ષાની પણ તૈયારી થશે અને માહિતી પણ મળતી રહેશે। તો અલગ અલગ વિડીયોઝ છે ન જોયેલા હોય એ પહેલાં જોઈ લેજો બરાબર। ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।